આપણે જોવાનું છે MS ઓફિસની અંદર વર્ડ, બરાબર. હવે વર્ડની અંદર અત્યારે સૌથી પહેલાં આપણે જોઈશું ફાઇલ મેનુ. હવે ફાઇલ મેનુ છે એ શેના માટે યુઝ થાય છે તો એની પહેલાં આપણે એક વખત જોઈ લઈએ કે અહીંયા તમને જે આખું બતાવે છે તેની અંદર તમને ડોક્યુમેન્ટ 4 લખેલું છે, બરાબર. હવે ડોક્યુમેન્ટ 4 છે એ તમારું શું છે તો કે ટાઇટલ બાર. પછી અહીંયા તમને આખું જે બતાવે છે એ તમારું શું છે તો કે મેનુ બાર, જેની અંદર તમને ઘણા બધા મેનુઝ આપેલા છે, બરાબર. હવે એમાંથી જો તમારે જે પણ મેનુનો કે યુઝ કરવો હોય, જેમ કે હોમ મેનુ છે, ઇન્સર્ટ મેનુ છે, તો તમે કરી શકો. નીચે તમને બતાવશે સ્ટેટસ બાર. ઓકે, ચલો આજે આપણે જોવાનું છે ફાઇલ મેનુ. ફાઇલ મેનુની અંદર સૌથી પહેલાં છે ઇન્ફો. ઇન્ફો એટલે શું થશે તો કે ઇન્ફોર્મેશન તમને જે પણ વર્ડ રિલેટેડ છે એ બધી વસ્તુ છે એ તમને ઇન્ફોની અંદર બતાવશે. એના પછી છે નેક્સ્ટ. નેક્સ્ટ શું છે? નેક્સ્ટ છે આપણું ન્યૂ. ન્યૂ એટલે શું થશે તો કે જેમ કે કોઈ મારે ન્યૂ વર્ડની ફાઇલ ઓપન કરવી છે, બરાબર. હવે વર્ડની અંદર તમને અહીંયા રેડીમેડ ઘણી બધી ફાઇલ્સ આપેલી છે. હવે જેમ કે મારે એની અંદર કોઈ પણ ફાઇલ ક્રિએટ કરવી હોય તો હું ક્લિક કરી અહીંયાથી ક્રિએટ કરાવી શકીશ. એટલે તમને અહીંયા રેડીમેડ તમને છે અહીંયા ફાઇલ બતાવશે. એની અંદર તમારે કાંઈ પણ ચેન્જીસ કરીને તમારે અલગથી ડોક્યુમેન્ટ બનાવવું હોય તો તમે બનાવી શકો. ઓકે, એના પછી છે ન્યૂની અંદર બ્લેન્ક ડોક્યુમેન્ટ. હવે બ્લેન્ક ડોક્યુમેન્ટ એના માટે યુઝ થશે તો કે મારી રીતના કોઈ પણ ડોક્યુમેન્ટ ક્રિએટ કરવું છે, બરાબર. તો એના માટે છે તમે અહીંયાથી તમારું બ્લેન્ક ડોક્યુમેન્ટ છે એનો યુઝ કરાવી શકો. ચલો નેક્સ્ટ છે આપણું ઓપન. ઓપન એટલે શું તો કે ઓલરેડી જો તમે કોઈ ફાઇલ વર્ડની અંદર બનાવેલી હોય અને એનો યુઝ તમારે કરવો હોય, ઓપન કરીને જોવી હોય તો તમે એક વખત ઓપન ઉપર ક્લિક કરી પછી કોમ્પ્યુટરની અંદર જાશો તો અહીંયા તમને બ્રાઉઝનો ઓપ્શન બતાવશે, બરાબર. અહીંયા ડેસ્કટોપ ઉપર અત્યારે મારી એક ફાઇલ છે તો હું એને સિલેક્ટ કરી અને અહીંયા ઓપન કરાવી દઈશ. એટલે મારી ફાઇલ છે અહીંયા આખી આવી રીતના ઓપન થઈને આવી જશે, બરાબર. એના પછી છે સેવ. સેવ કરવા માટે હું અત્યારે રેન્ડમલી બ્લેક ડોક્યુમેન્ટ પહેલાં લઈ લઉં. જેમ કે અહીંયાથી હું કોઈ ફાઇલ છે એને ક્રિએટ કરી અને હું એને શું આપી દઈશ? સેવ. સેવ કરી તમારે કઈ જગ્યાએ એને સેવ કરવું છે, અત્યારે મારે ડેસ્કટોપ ઉપર સેવ કરવું છે તો હું અહીંયા એનું જે પણ તમારે નામ આપો એ નામ આપી સેવ એઝ અ ટાઈપ. અહીંયા તમને શું બતાવશે? વર્ડ ડોક્યુમેન્ટ. એટલે તે એનું એક્સટેન્શન શું થશે તો કે .docs, બરાબર. પછી અહીંયા હું એને સેવ કરાવી દઉં છું. એટલે આ ડોક્યુમેન્ટ છે મારું 222ના નામથી સેવ થઈ જશે. ઓકે, એના પછી છે સેવ એઝ. હવે સેવ એઝ એટલે શું થશે તો કે સેવની અંદર હવે આ જે મારી ફાઇલ છે એની અંદર હું કાંઈ પણ ચેન્જીસ કરું છું. હવે મારે એવું કરવું છે કે લાસ્ટમાં જે મેં ચેન્જીસ કરેલા છે એની મારે અલગથી ફાઇલ બનાવવી છે. તો હું શું કરીશ, એને અહીંયાથી સેવ એઝમાં જઈ જ્યાં પણ તમારે સ્ટોર કરાવી છે સિલેક્ટ કરી અને અલગથી નામ આપી દો, બરાબર. હવે હું એને સેવ કરાવી નાખું. હવે એક વખત ઓપનની અંદર આપણે જોઈ લઈએ જે આપણી પહેલી ફાઇલ હતી એ. એટલે એની અંદર તમને જો અહીંયા દેખાશે કે તમે જે લાસ્ટમાં ચેન્જીસ કરેલા છે એ તમને આ ફાઇલમાં નહીં બતાવે. તો એના માટે ફરીથી મારે શું કરવું પડશે તો કે મેં લાસ્ટમાં જે ચેન્જ કરેલી હતી એ ફાઇલ તમને છે અહીંયા બતાવશે, બરાબર. નેક્સ્ટ છે આપણું પ્રિન્ટ. પ્રિન્ટ એટલે શું થશે તો કે પ્રિન્ટ તમારે જો વર્ડની અંદરથી નીકાળવી હોય તો તમે અહીંયાથી એના અલગ અલગ સેટિંગ્સ આપેલા છે. જેમ કે પ્રિન્ટર કયું છે, બરાબર. પ્રિન્ટ અહીંયાથી તમે આપી શકો. પ્રિન્ટરની પ્રોપર્ટીઝ છે, કોપીઝ છે, પ્રિન્ટ ઓલ પેજીસ કરવા છે, વન પેજીસ કરવું છે, તો અહીંયા બધા છે તમને પ્રિન્ટના સેટઅપ આપેલા છે. ઓકે, એના પછી છે શેર. શેર એટલે શું થશે તો કે ઇનવાઇટ પીપલની અંદર તમારે ક્લાઉડમાં કોઈ ડોક્યુમેન્ટ સેવ કરવું હોય, ઈમેલની અંદર કરવું હોય. જેમ કે ઈમેલની અંદર મારે સેન્ડ એઝ અ PDF આપવું હોય, બરાબર. જો એક વખત સેન્ડ એઝ અ PDF ક્રિએટ કરશો એટલે શું થશે તો કે આઉટલુક જે તમારું MS ઓફિસનું આવે છે એની અંદર તમને અહીંયા અટેચમેન્ટ સીધું આવી જશે. પછી એને તમારે જેને મોકલવું હોય ટુની અંદર તમે એનું એડ્રેસ નાખી અને ડાયરેક્ટલી મોકલી શકો. ઓકે, નેક્સ્ટ છે આપણું એક્સપોર્ટ. એક્સપોર્ટ એટલે શું તો કે આ ફાઇલ છે એને તમારે કઈ રીતના એક્સપોર્ટ કરવી છે. હવે જો ચેન્જ ફાઇલ ટાઈપ કરીશ તો તમને આ ડોક્યુમેન્ટમાં મોકલવી છે, ટેમ્પલેટમાં, રીચ ટેક્સ્ટ ફોર્મેટ એટલે કે વર્ડ પેજમાં મોકલવી છે, નોટપેડમાં મોકલવી છે, બરાબર. એ તમે ડાયરેક્ટ અહીંયાથી મોકલાવી શકો. કોઈ PDF ક્રિએટ કરવી છે તો ક્રિએટ PDF ઉપર ક્લિક કરી ક્રિએટ PDF ફાઇલ ઉપર ક્લિક કરી અહીંયા તમને એનું એક્સટેન્શન છે હવે PDF બતાવશે, બરાબર. જ્યાં પણ તમારે સ્ટોર કરવી છે સિલેક્ટ કરી નામ આપી દો અને પછી એને પબ્લિશ કરી નાખો. એટલે શું થશે તો કે તમારી ફાઇલ છે હવે PDFમાં તમને આખી બતાવશે, બરાબર.
એટલે આવી રીતના તમે વર્ડની અંદરથી PDF પણ જનરેટ કરાવી શકો. ચલો નેક્સ્ટ છે આ આપણું ક્લોઝ, એટલે કે ફાઇલ છે એને તમારે ક્લોઝ કરવા માટે, વર્ડને તમારે ક્લોઝ કરવા માટે. ઓકે, અકાઉન્ટ રિલેટેડ જે પણ તમારી વસ્તુ છે એ બધી તમને અહીંયા બતાવશે. નેક્સ્ટ છે આપણું ઓપ્શન્સ. ઓપ્શન્સ એટલે શું? તો કે વર્ડની અંદર જો તમારે કોઈ પણ સેટિંગ્સ ચેન્જ કરવા છે, બાય ડિફોલ્ટ તમને બધા સેટિંગ્સ તો આપેલા જ હશે. એની અંદર જો તમારે કાંઈ પણ સેટિંગ્સ કરવા હોય, જેમ કે મારે કોઈ લેંગ્વેજ અપર કેસમાં ને એવી રીતના કે તમારે ના જોતું હોય તો તમે ઇગ્નોર વર્ડ્સ ઉપર ટીક કઢાવી નાખો. સ્પેલિંગ ચેક કે એવું તમારે ના કરાવવું હોય તો એ બધી વસ્તુ છે તમે અહીંયાથી સેટિંગ કરાવી શકો. ઓકે, ચલો ફાઇલ મેનુ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.